કોઈને દેખાતા નથી સિવા દાદા દિલના આંસુ હૃદયના દુઃખના આંસુ એ તો જે અદૃશ્ય છે એ જાણી શકે ऐसे धर्म संजोग से जे धણીએ ધાર્યું છે જે ધર્મ ધાર્યું છે ઈ જ થાય सुखिए वनरारोपी सुखी वनरारोपी कौन सुखी हो कौन दुखी हो सुखे वनरारोपी सुख ने दुख बे शब्दों से જ્યારે સુખ આવે ત્યારે હવ કે ખબર પડે કે હારું છે રાજુ દયા છે દેવીની દાદાની ઈ સુખ ત્યાં તો દુઃખ ઉગે દુખીઓ ઉગ્યો છોડવો ધર્મ ધુરંધર દાદાની સ્થાપના થઈ ગુગળનો ગાંઠિયો દિલના ત્રકને धीरे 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 दादा ने सेवाई बंदगी थाय छे एक बाजू सुख उगे ज्यां सुखीए वाड़ी रोपी त्या तो दुख ना वादळा घेराय के दादा सुखनी वाड़ी रोपी त्या तो एम दुख की बात बनी आज क्या दुख पीड़ा गई मननी नरमा भूल पड़ी गई प्याराई
નાનું એવું ગામડું ગામડે અમારા જે નાનો માણસ ગરીબ માણસ વેળા હોય છે વાડી મારા કાળી વેલ નાગણી એક ધર્મ પ્રત્યે વાત કર્યું છે ખવ મારી નાચ ને દાદાના નામનો અમર શિવા મારી નાચ પણ આપણે પટ્ટાવાળો તે પટ્ટાવાળો દેની મારી પાસે વિચાર કરે અને એક ઠેકાણે જે ઉભો થાય કે કોણ આવે છે ભૂસે આ વેળાની વાતો છે બે કરે છે ખાવ મારી ને પણ જળ છે જળ કોઈ નો ટકી શકી દાદા અમારો ધણી ઘણો વિશ્વાસ એમ કહેવાય કે ભાઈ બોરિંગ વાળાને બોલાવું આપણે ધાર પાડી દાણા સાવડો સાલો થયો જેને ઓળખાય એને ખબર પડે હોય એક ઝીણી ઝીણી આપણે બોલો ભાઈ તારી ઢાકણી ભાગ પડ રાગ બની જવું પડે સડાય નહીં મંડળે ધર્મની દોયલી શીખે છે આ તો મારા બાપ રખાનો માંડવ્ય સતની બે વાત છે બે વાત આ બાજુ દાદાના નામનો ડંકો વાગે છે જાય ને દિયોરની જગ્યામાં 100-150 ફૂટે પાણી આવી જાય પણ 300 ફૂટ પીયું બાપો યાદ જાય એ ભૈયા જાય જ્યાં ભાગ પડી જાય ઉડવા લાગે વિટોલિયા સડવા બાપ की तारी की દીકરી તારા વિશ્વાસ છે તારા ઢીત માન્યા આ જગ્યાની માલપા મારી નાની નાની વસ્તી મારી ગરીબ વસ્તી દાદા પાણી વિનાની જીવે નહીં
जल विना जीवायनी बाप रखा शिवा भाई ना हृदयની મેલ પર દુઃખ લાગી પણ દાદાએ ગાયેલું છે મિત્રો કે જ્યાં દુઃખ પડે ત્યાં મને હાડા ટપોર માર ડાબી બોલાય જમણી હોકારો ભડતો પાછો પડું તેથી દિહોરનો ધણીઓ રખો માં કેવો કરી નાજો જેવો દાદાજી હો દાદા કાલ તારી હાસી થશે શું જવાબ આપીશ જ્યાં અડધો ટપોરો પડ્યો કે ખમા મારા વિશ્વાસી દાજી ખમા વિશ્વાસ રાખજે ધૂળની ડમરી બંધ કરો તારા હાડા ત્રણ શબ્દ પડે અને ગંગા જમના નો સરસ્વતી ત્રણ નો ત્રિવેણી સંગમ બનાવું કેદી એમ માનજે ઉદિહોર નો ધણી બાપ રખો બનવું દાદા લાજ રાખજો મારા નોધારાના આધાર મારા ગરીબના બેલી અમે કાનિયાની વસ્તી ગરીબ છીએ દાદા અમે કોઈ ભાઈઓ સામે બાંસ રાવતા નથી મારી નાચ સામે બાંસ રાવતા નથી અમે ગરીબ થઈને રહી છીએ અમે રાત જીવી છીએ ધનુષની માથે 1 ફૂટ ગયો સાક્ષાત ગંગાજી થઈ ગયા આવો આવો સતરની વાત માંડુ માંડુ મારો ધાર મારો ગરીબનો આવજો આવજો દુખિયાના ધણી દાદાએ અનેક વર્ષો પૂર્યા આ જગ્યામાં પછી તો દાદા સાક્ષાત વિરાજમાન નાગરૂપી એક બાળકના ઘરમાં રહેવા લાગ્યા દાદા સતનો પરસો પૂર્યો ખમા છે મારી નાચ મારી નેવાણું મારી દીદી ગંગા કે દાદા
શું કેવું છે? મને ધર્મની ગતિમાં રતી દેખાય છે. દાદા બોલે છે આ જગ્યામાં એક રતી દેખાય છે. ઓળખી લેજો, ઓળખી લેજો મારા હમળિયાની વસતી ઓળખી. નકરિયા જગ્યામાં કોઈ ભાગ પડાની છે. હું દેવરનો ધણી આ જગ્યા ભોગ આદિ અદાથી હું એક ગામ ધણી બની મારી કાળી વીર નો ધણી રહું છું. મને દાદીમા તરીકે ઓળખે, મને રખા તરીકે ઓળખે. જે વિશ્વાસ શ્રદ્ધા છે ને મારા દાદીમાની મારા રખાની ખમાત છે. પણ યાદ ક્યાંમાં ભેમાના ફરેલા પેટમાં રાખે ભાઈ. ઈ નોમ કરશો, ઈ નોમ બનાવશો. નાનાને દુઃખ તો મોટા ભાઈને દુઃખ હોવું જોઈએ, મોટા ભાઈને દુઃખ તો નાના ભાઈને દુઃખ હોવું જોઈએ. જે હો દાદાજી હો ઈ ધર્મ, ઈ પુનારત છે, ઈ વ્યવહાર છે. એકબીજાના દુઃખ, એકબીજાના સુખ જોઈને જીવન જીવતા હોય. ઈ જ ધર્મ, ઈ જ દેવી, ઈ જ ભાઈઓના ભાવ હાટું માનું વચન છોડી નાખ્યું કે નામાં તું ભલે ભલે જન્મ દેનારી હોય પણ કાલે જગતમાં મારી વાત થશે. કે દીકરા હાટું, ભાઈ હાટું વનવાસ આપી રાજનો મોહ, માયાનો મોહ નો જોઈ, મારા અવધનું રાજ નો જોઈ, મારે મારા ભાઈનો પ્રેમ જોઈએ, મારે મારા ભાઈનો ભાવ જોઈએ. આ જગત એમ જીવી રહી છે. બહુ અદૃશ્ય સ્વરૂપે શબ્દો પડ્યા છે પણ ઈ મોતીડા ઓળખી જાણે, ઈ ખાઈ જાણે. ઈ હસનાઓ મોતીડાનો સારો કરે છે. આ ભાવ, આ પ્રેમ મારા દુખિયાનો ધણી બેટા ભીષ્મી
આ જગ્યાની માલપા તારું રાવણું રતન જવા દો. એક દી પોળાનો હિસાબ અપાવું મારા હમણાની પાસે, મારા હમણાની વસ્તી પાસે. ઓળખી લેજો બ્રજ હોરના ધડીના, ઓળખી લેજો મારા રખા માધવી સવારા ગયો. દાદા હમણાંની વસ્તી આખું ક્યાંય જવાની જરૂર નથી. ક્યાંય ગોતવાની જરૂર નથી. મારા ધડીના દરબારમાં વયા જાઓ. ઈ મારા બતાવશે, ઈ માર્ગ બતાવશે, ઈ સતનો માર્ગ બતાવે. દેવીને કોઈ ઓળખી નથી શીખ્યું, એને કોઈ પામી નથી શીખ્યું. શક્તિ સે માસ બાળક ભેષમ એનો એને જે એનો હોય ને એ ઓળખી શકે. તો અમારો નજારાનો આધાર એની પાસે આપણી રાવણી મૂકી. દાદા મારા દિહોરના ધણી અમે ભૂલી ગયા. દાદા ભૂલાને મારે બતાવ. રાજુભાઈ આ બે શબ્દ કહેવાનો વેળા આવી એટલે કહેવી પડે છે. ખોટું કોઈ લગાડતા નહીં. કઈક વૈયા ગયા, કઈક ના પાળા, કોઈ નથી પામી શક્યું. ધડી બની જા પર બાબા હમળિયા નો ધડી. રવાજા ખોડિયા પર બાબા હમળા. મારી શું લેવા તો ઈ ગાય છે. દુઃખની ઘડી આવી વેળા આવી ઊભી રહી. ગાના દાદાની વસ્તી માથે દુઃખની ઘડી પડી, વેળા આવી. ભલે જીવનની માલપા દેવી માથે વિશ્વાસ, બાપ માથે વિશ્વાસ, આ જગ્યાના ધણી બાપ રખામાંથી વિશ્વાસ હોય. આ તો બહુ મોટો આંબો છે કે વિઘાવડ
વિઘાવળનો વડ કહેવાય છે. હમણાં દાદાનો તો 500 વીઘામાં બહુ બની ગયો છે. કઈ ડાળ ને કઈ પાંખડી, કોણ એનું મોર એને કોણ એનું ફળ. હાચા હોય આર ઉતરે, બીજાને સાંધ્યા પડી જાય. તડકી લાગી જાય, અમુક અડધો ભાગ બળી જાય. પણ જેને તડકા સાયાની ખબર નથી, સુખ દુઃખની ખબર નથી, એક વિશ્વાસ એક શ્રદ્ધા, એ ફળ અમર બની જાય છે. મારા બાપ ઉકળિયા જેવું હતું તો પાછું વળી જવું પડ્યું. મારા બાપ બીટલા જેવા પાછું પડી જવું. ઉતાર ઉતાર તારો ભગવો ઉતાર. હું કામ કીધું તું કે તું કે હું હતું. ત્યારે એને ભલે 12 વર્ષના ભગવાન મેરા હોય કે દિગંબર સાધુ બની ગયા હોય, પણ દેવીની વાત હાથ હાથની જટાઉ થઈ ગઈ. બબે હાથની, જેના હાથ હાથની દાઢી હોય એને છોડી દેવી પડી. દેવીને ઓળખી લેવું પડ્યું. તો આપણે તો શું કહેવાય? જો સાધુડા ચુકાવી દેતી હોય, કૈલાસપતિ ભોળાનાથને પણ એને ઝુકાવી દીધા છે. એની પાસે કોઈની તાકાત નથી. આ દેવી શક્તિ આમાં એને કોઈની જરૂર નથી. મારી નાથ તારા વિશ્વાસ એનું જીવન જીવી. પણ જોઈ લો, આપ હવ ભાઈઓ ભેગા થઈને બેઠા છે. દેવીના ભુવા બેઠા છે, બેઠા બે હાલ છે જગ્યામાં. હવે મારા બાપ રખા માથે ભાવ, એ ભાવ જેથી પ્રગટ કરશો કોનો છે. કોઈ એનું એવું થકી કોઈનો અને કોઈ દુઃખ મળે તો નજર ના સમય આવ્યો, વેળા આવી. જીવાભાઈ નાના જળ ગળામાં ઉતરતું નથી. હૃદયની માલપા કે છે ભાઈ કોઈ નથી. બસડા મૂકી કે દેખ એમ આપણી દેવી મને દુઃખ લાગે છે. મને માલપા ભાઈની પાસે જે જગ્યા જેની દુર્બળ દિશા બની ગઈ, મુખમાં પાણી મૂકે એકલ ભાઈ
ભલે ભાઈ પા દેવીની વાત કરે છે મન દુખિયા દુખડા કોણ દિલે એ મન મારા બાપ હમણાં कैसे भाई जगह अब हम धनी बाबरा दादा ने बेहाड्या बस ई नेजा वाળો મારો ત્યાં તો દાદા પલે પલે વાત ભાઈ મારા ડોરા વાળા મારા ધાર વાળા મરે અને જો ઠંડુ તારે ખાન ઓળખીશ લઈ જા મને રૂડાડી સની ऐसे भाई कोई बंसी प्रदेश की माइल पाती भाई दिहोर गाम दादा मारो दुखिया दादा काल कौन એને સુખ એને સુખનો આશરો જોઈએ જો મુઠ્ઠી કતરો વિહમો લીધો હોય હવે પણ જીવાનું ઝઘડો જીજે માલપા માયને પાસો લાવ માલપા મારા શરીરના બાલ દાઢ કેડો બની જાવ દાદા તારા નામનો હું ભગવો ભેગ પહેરી મારા નાનેરા ને ધરતીમાં લાય મારા બાપ હમણાંની રખા આ જગ્યાની માલપા તમારી દેવીના દર્શન કરાય એને જીવનદાન આપે એટલે બસડા નાનકના બસડા જીવાયું દાદા રખાન રૂપે રૂપે દાદા હમણાં વેળા આવશે વખત આવશે દાદા તારા ભાવના ભોજન ઠીક કરીને ખાજે દાદા એ ખમા દીધી રાજુભાઈ ખમા એક દી જગ્યાની માલપા મળા બેઠા કરું મેં જેવા નગરી બનાવું પણ મારા રક્ષણ માંથી વિશ્વાસ દેવી માંથી વિશ્વાસ બાપ માંથી વિશ્વાસ રાખજો મારા ભૂતનાથ માંથી વિશ્વાસ રાખજો नहीं विश्वास रियो नहीं भाव रियो ये मन रखा ने खबर मरना मन रखा ने खबर दादा
शायर क्या नीर क्या सजन ने मिलागिरी मिलानो धड़ी धड़ी अब जो मरदी और ना धड़ी दादा दादा भूली गया दादा भूले क्षमा बाप विश्वास आगे एक दी तरह भाई ने नव जीवन आपू दुख मती पारू देवीना शरणों में लावू देवीना दर्शन करावू रखो करावू मरा बाबर खानी अमर बोली पड़ी दुबली दिशानो बड़ी मरा दिहोर नो बाबर खो बने मरना दादा आज बे हाथ जोड़ीने तने विनंती करी छी रजवाए नाते नो मळ्यो भाई तो नो मळे पण नाते नो मळे कैसे कि पहला दुख पड़ता कोई धर्म संकट आवता सुरवाई त्यारे कोई नाच आवे અને જે આંગણાની મલપા આવકાર દીધો ને પાણી પીધું ના નજર પડે તો ખબર પડે પગ મૂકી તો ખબર પડે કે આંગણાની મલપા દુખ છે તેવા દાદા તમે મને બહુ સત્સંગ કર્યો છે ઘણી વાત કરી ई ઉપરથી મને ખબર પડી કે જે ધરતીની માલપા જઈ જે આંગણે જઈ ને દુઃખ છે સુખ એ આપણને ખબર પડી જાય ત્યારે આપણને એમ થાય ભાઈ શું શેના દુઃખડા પડ્યા મારી નાગને પછી જે હાકના હોય पूछे कि बाबा तुम क्या है क्या छो कई धर्म तो कोई जानेता हो कि बाबा में अमीरिया यूनिवर्सिटी बाबू करिया एम हाँ तारे जे आंगणे आवेलो होय ने एना दुख लागे ई देवी ने के बाप ने के कमाड़ी अच्छे तारी वस्ती
પણ અનવાદે મારા બાપ ગળિયાની દેવી ઈ પોકાર સાંભળી જાય વસ્તીનો પોકાર સાંભળે એવું તો રહ્યું ન હોય રમજી દાદા કેથી સાંભળે અને જો મારી સિદ્ધનાથ કોઈ આવે એની પાસે દુઃખ ગાય પણ આજ તો મારા બાપ રખા પાસે દુઃખ ગાવાનું છે સાંભળે મારા દીહોરના આ ઢાકેલું ટોળાવા લાગ્યું નાચ ધર્મને પાછું વાળે છે નાચ ધર્મને ધડી કરાવે છે પણ કોઈ માથે મારી નાચ માથે વહીદ કરાય નાચ નાચી કરે છે નાચ નાચી ભૂલી જાય છે પણ રાજમાં મારા બાપ હમણાં કોઈ નુગરા આવી જાય ખબર મારી ના એ મારા દિહોરના ધણી નુગરા ઉતરી પડ્યા મારું કેલું થોડા ફૂલને સુગંધ રયને ફૂલડું કરમાવા લાગ્યું એ મરનો દાના યાધાર મરખિયાના બેલી પાણી વિના નો પડતીઓ હું કરે મરબા કુવામાં પાણી જ નહીં તો પાણી પાણી કેમ મળે જો પાણી આવે પણ હેરું બધી મુંજાઈ કુવામાં ક્યાંથી આવે અને કુવામાં કેમ આવે દાદા હવે ઈ વાડી અમર બનાય હવે નવાણ ગળાય નહીં મારા બાપ રખા નવાણ ગળાય નહીં તેજી મારા બાપ હમણી અને ખોટ લાગી
હવે તો હતો એમ વાડીની માલપા કુવો ચાલુ થાય એવું બનવું પડે. એની માલપા એક માળાના મોતીડા બની, હાસા હિરલા બની, એના શરણોમાં વયા કવની હોય એને કહી લેજે, જે તારા હોય ને તારા અવલમાં લઈ લેજે. પણ એક દી ઠીક કરીને બતાવી જગ્યાની માલપા તારું રાવણું ધણ તારા હિસાબમાં લઈ લે. એક દી મારી ડાકની, એક દી મારી શરીરનો વ્યવહાર, એક દી મારો વાણિયાનો જુગ. આ તણવદર એક હતા મારી નાચ, આ શાપ આ બોલી મારો તણનો તાર તૂટી નો જોયું મારી દેવી, નો જોયું મારા હમળિયા મરનાર. જેવું મળી જેવું હમળી જે મારા સદના મારી નાચનો પુકાર મારા બાબા હમળાના મારની દેવી એ લગડી રવાદે પાડી. કાલે જગતની માલપા મારી તને કહી જાય, મારી વસ્તીને કહી જાય કે મને સાંભળ્યા ઠીક નહીં, મને સાંભળવા ઠીક નહીં. પણ જાઓ આ જગ્યાની માલપા જે ધર્મ એક દી મારો બાપ રખો દિહોરની ધરતીનો એક દી સતનો સાયો લખેલો હોય, એની મારા બાપ ભૂતનાથની મારી દેવી ખુડિયાર, મારી દગાવડી હગતડી, મારી દરિયાના લોટની દેવી વાણવટી, મદદરિયા મરવાડ ડૂબવા દસની મારા દાદા હમણાં નાય મર ધર્મની દેવી દેવી કેજો માં. હાલો હાલો ये मरसड़ा महासागर सेववान હવે વેળા આવી કે હાલો હસડો સાયર સેવીએ એની મુસીબત વાલા પાન પાડું બાંધી પણ આ વેળા આવી કે હાલો મારા દાદા હમણાંની વસ્તી હવે સાયર ને સેવી
ખબસિયા તો સલકાઈ જ જાય, ખાડા ખબસિયા સલકાઈ જાય. સાયર બની જીવવું પડે, સાયર બની જાવું. પછી આવો મારા વાલા ગયા, આવો મારી વસ્તી, આવો મારા બાપા હમણાંની વસ્તી, આ મારી દેવીનો દ્વાર. નથી મારું, નથી તારું, કોઈનું નથી. આ મેદાન નથી સડવાનું, અહીંયા હાર જીતના પારખા નથી. કોઈ કોઈનું નાના મોટાનો ભેદ નથી રાખવાનો. જે કોઈ એના શરણમાં જઈને જીવન જીવે, પાંચ પૈકી વાહ્યા રાખે અને હાથમાં ઢાંકને ભોરે એને માથું દીધું કહેવાય. દેવીની વાતમાં માથું દીધું કહેવાય. વસ્તીને ન ઓળખાતું હોય. ધર્મના પાલન કરવું, ધર્મનું પાળું બનવું એ માથાના બલિદાન છે, આ દેહના બલિદાન છે જગતમાં. પણ એ પાર ઉતરવું ને એ મહત્વનું છે જીવનની માલપાત. પણ સાયર બનવું પડે, સાયર બનવું. એમાં કડવું કડવું હવે કોઈ પાય મીઠું એ પાય, એમાં કડવું સૌને થતું હોય. એક કાર્યક્રમની અંદર મારે કહેવાનું હતું કે જે પેઢીની અંદર જે ભુવા દાદા હોય, જે ઢાંકણીનો શાબ રાખીને બેઠા હોય, એને ખબર હોય કે કેમ ધર્મ રાખવું, કેમ બાપની બોલી પાળવી, કેમ દેવીની બોલી રાખવી. જાહેરી વસ્તી હોય એમાં હવ હરખા તો હોતા નથી. એમાં કોઈ ઈણો હોય, કોઈ ડૂબળો હોય, કોઈ ગરીબ હોય, કોઈ પોકતો હોય, નો પોકતો હોય. એ હવને હંગાત્યા લઈને જીવન જીવવું પડે છે. આમની આવે, ઓલાની આવે, તેની આવે, હવની સાંભળવી પડે છે. પણ અભાવ ક્યારે ઉભો થાય? ભુવા માથે, ભાઈઓ માથે, નાચ માથે. જયારે પોતે જાણ બની ગયો હોય ને તારે. રાજુભાઈ, ધર્મના શબ્દો છે, સત્ય શબ્દ છે, દરેક પેઢી મારી વતન એમાં બહુ જાણવા મળ્યું છે. તારા બધું ઊભું થાય. પછી બીજું જાણ બને એવું ખબર, એની માથે મીઠી નજર રાખવા મળે, એની માથે મીઠી નજર થાય. એની પછી કેવું ધર્મ, કેવા ભાઈઓ રાખે, કેવી દેવી ભજન કરે. રાજુભાઈ હું કરે છે બધું જોવા મળે. હવે જોયું હોય એનું ભજન, એની દેવી ઈ નથી કરવાનું, ઈ નથી જાણવાનું. ન્યા ધર્મ દળી રહે છે. અને જ્યાં જાણ બને ને પછી ઈંગારીઓ બની જાય, બોલો ખાખરો બનવા મળે.
ખાખરો હોય તો સજની માથે દુઃખ તો આવવાનું છે. પણ ખાખરાને ઉગવા જ ન દેવો જોઈએ. જો મારી વસ્તી સજણ હોય ને દરેક પેઢીની પાલમાં ઈ ખાખરાને ઉગવા દે એને મીઠું પાણી પાય તો દરેક ખાખરો બને. એની જેવો બીજો હોય તો એને પાણી પાય. અરુણા હવે આ બધું દાદા શું લેવા કે બેટા શાંત રહે જરા આવા દે વખત આવા દે જરા એ વાત માંડું પણ દાદા એ તો ખરું કોણ કહેશે શિવાભાઈ કહેશે દાદાની વાત છે. દાદા મારા નાના નાના બસડાની જીવાયું કોણ રાખશે મારી દેવી વિના તારું બસડું એક મરવા દઉં ઈ જગ્યાની માલપા બાપ હમણાંની દેવીને કોઈ ખોટ લાગવા દઉં તેની મને રખાને તાજીમ ન કરી જા. પણ મને કઈ લેવા મને કેવા આ વાત છે મને ઠીક ઠીક કે દાદા કહી લે મને ઠીક નો હિસાબ લાવે દેવીનું મન બાપ પણ જો પણ બીબા વિના પડે ભાજ ભાજ જોયા વગરની વર્ગ જુગની મરરાજ જોયા વગરની વર્ગ રાજુભાઈ મને હમળી દેવીને પૂછું ક્યારે મારી ઢાકી શામ બતાવી શું લેવા વળતો શું લેવા પણ આપો
ત્યારે કહે છે ધર્મ કે છે નો હોય ઓલા ડુગરા ને હોય મારી ગીગલાની વસ્તીએ ઓળખ્યું નહીં. કડવું પાણી મને દેવી ને અપાય આ વખના अपनी जमने कड़वू पानी पाए कि मारी नाक हो तो भले मारी बेटी ना हो तो भले मारी वस्ती हो तो भले बड़ा हमड़िया नहीं थे ठीक नहीं हो ईगलानी भक्ति मां भूलू पुरवाद अब घड़ी थवा दो તેથી મારા દિહોરના ધણી બાપ રખાને ઓળખશો નહીં જાવ આ શ્યા બાબુની તણવા સુરત એકદી બાંધ તાપા સો આપણું તેથી મને દિહોરના ધણા કોણ ઓળખ્યા મરના જેવો બાપ જે હો वक्त आवे ત્યારે માને કહી છે કે મારી લે જાંગીરી હુકમ કરે રાવણી રજા આગ દેવી ઈ હુકમ થી मनी वाला जाए बात कौनी वस्ती बनशो में कौनी मरी नाच बनशो में राखવું પડે ને બાપ ગરમ કો રહેવું પડે ગરમ ના થઈને જીવવું પડે પણ રાજુભાઈ મારથી હાચું હાચું બોલાઈ જાય છે આ બધું પણ ઉપરથી ઉગલા ઓલા મન ના પેલા કોઈ હૃદયની મારી પાસે કોઈ વાગતી હોય ને ફૂટતું હોય પીડા હોય ને પીડા बनना मिला ना उगला ई बगला नो ई हसड़ावा वाली ई मरी नाथ वाली से देवी ने वाली बाप ने वाली भई ने वाली कोई बात नहीं बात
કડવો જુલ્મ કરાય નહીં ખાય એનું કહેવત છે પણ જમાનો એવો છે પણ આપે આશરો જે આપે આશરો એને મૂળિયા હોતો આવો વ્યવહાર આવી બોલીએ બોલા હસડા ભૈયા ગયા હસા તઈ ભૈયા ગયા વિદેશી ત્યારે આ જગતની મારી પા નો મારી વસ્તી રહી નો રહી મારી નાક ત્યારે મને હમળિયા દુઃખ ના પડ્યા પણ હમળિયાની દેવી ને હમળિયા ક્યારે દુઃખ ના પડ્યા ઈ મેણું ये कल मारा बाप गला नया लागे काया रही नहीं देह रहो नहीं सन में हमदे नहीं केम केवू शू करे आपको बधाने याद करवा वड विनानो वेलो ये जीड़ी जीड़ी वेठू ये जीड़ी बंदगी जब हवा हो भूतना नो सरदार सेवक बन्यो हशे ई पुरुष ने तमे हूँ गमजो ई नौगण ये बंदगी सिवाय परमात्मा का ए मरो नो दाना दाम दाम मरा जीवना थड़ी मरी काली विनार खुलिया आवजो जावजे ये गति अगणीए गुदड़नो गांठियो बड़ी अतरा पंखीना काई नहीं बड़े की मारा बाप
મારા દાદા પુના દાદા, મારા કાળા દાદા એ, મારા વીરા દાદા એ, અને મુઠ્ઠી કણુકો આવ્યો હોય તેથી ગુગલ નો ગાંઠિયો બાળ્યો હોય. આ તો પડેલ પોડાનો હિસાબ મારા ઘરે સલામત એકથી બરાબર પડેલ પોડાનો હિસાબ લઈ આ પંખી બાજુ રાખ્યો એને સતની સેવાય કર્યો રાખજે રાખજે તારી ઢાકણી બાપ રાણી મારા બાપ રાણી તારા પડેલા પોળાનો હિસાબ રાખતો હોય આવજે ખુડિયાર મારી પાવાના દાદાએ જેથી ઢાકણી આથી દીદી એનો સપનો સપનો મંડિયાના મરનાથ આજ ક્યામાં મારા વિશ્વાસ ને ખોળ્યા એને શાબન રવાજી રવા વસતી રવાજે જો મારા કમળિયાની વસતી ત્યાં વિશ્વાસ રાખજો ઠીક કરીને માનજો અને ઠીકના અમર ભોજન તો મારા ભુવા પટિયાર માંથી મારી દેવી માંથી વિશ્વાસ હવે પણ દી સડા જગ્યાની મારી ગણેશની વસ્તી દાદા પાસાની વસ્તી મારા બાપ સગનની વસ્તી દાદા કાનાની વસ્તી એકથી બરાબર દેજો મારી વેળા આવે મારો જાગીરી હુકમ આ જગ્યાની માલમાં મારા હમળિયાની વસ્તી ભાવથી મને રખાને ખવડાવજો મને ઠીક ઠીક ખવડાવજો નવડું આવશા બાપ તો પાછો પડું તેથી આ જગ્યાની માલમાં મને દિહોરના રખાને તાજમ તમારી વસ્તી આવા આવ્યાની વસ્તુ છે બાપા તો
જેવા દાદા કહે છે દાદાનો સેવક બોલે છે તેમના દીકરા શંકરભાઈ ભોળાભાઈ અને રાજુ રડે કહે છે કે દાદા મારા બાપ સાંભળીએની વસ્તીનું મારી દેવીને ઠીક બતાવજે અને આ જગ્યાની માલમાં જો ઠીક બેઠો હોય તો ઠીકના ભોજન જતી મારી દેવીને ઠેકાણું લાગશે દાદા ઠીકના ભોજન જમજો રે દાદા ભાવના ભોજન જમજો દાદા યમર વાણી બોલજો રે દાદા યમર વાણી બોલજો સીધી હોરધામ અરે માટલે દરે માજી ઉતર્યા આવા સીધી હોરધામ આવા સીધી હોરધામ અરે હમણાં દાદાજી રાખજો રાખજો
દાદાની વસ્તી, મારા બીજલ દાદાની વસ્તી, મારા મંગળા દાદાની વસ્તી. સેવક દાદાને વિનવે છે કે હે દાદા, અરે ઝુંપડા મારા તમે જીવતા હતા, અરે ખાવાનો એનો દાણો નહોતો, મારી દુબળી દશા હતી. અરે ખોડલ માવડી વિલાયા મારા ખોડલ દેવી વિલાયા મારી દુબળી દશા વાળી લેજો.
નથી શિવા દાદા દિલના આંસુ હૃદયના દુઃખના આંસુ એ તો જે અદૃશ્ય છે એ જાણી શકે ऐसे धर्म संजोग से जे धણીએ ધાર્યું છે જે ધર્મ ધાર્યું છે ઈ જ થાય સુખીએ વનરારોપી સુખી વનરારોપી कौन सुखी हो कौन दुखी हो सुखे वनरारोपी सुख ने दुख बे शब्दों से જ્યારે સુખ આવે ત્યારે હવ કે ખબર પડે કે હારું છે રાજુ દયા છે દેવીની દાદાની ઈ સુખ क्या तो दुख उगे दुखियों उग्यो छोड़ो धर्म धुरंधर दादा ने स्थापना थी गूगल नो गाठियो दिल ना त्रेकले धीरे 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 दादा ने सेवाई बंदगी थाय छे एक बाजू सुख उगे ज्यां सुखीए वाड़ी रोपी त्या तो दुख ना वादळा घेराय के दादा सुखनी वाड़ी रोपी त्या तो एम दुख की बात बनी आज क्या दुख पीड़ा गई मननी नगरमा भूल पड़ी गई
નાનું એવું ગામડે અમારા જે નાનો માણસ, ગરીબ માણસ, વેળા હોય વાડી મારા કાળી વેલ નાગણી એક ધર્મ પ્રત્યે વાત કર્યું છે. ખાવું મારી નાચ ને દાદાના નામનો અમર શિવા નાચ મારી નાચ પણ આપણે પટ્ટાવાળો વાટકીએ તે પટ્ટાવાળો દેની મારી પાસે વિચાર કરે અને એક ઠેકાણે જે ઉભો થાય કે કોણ આવે છે અને ભૂસે આ વેળાની વાતો છે. બે કરે છે ખાવ મારી ને પણ જળ છે, જળ કોઈ નો ટકી શકી. દાદા અમારો ધણી થયા ઘણો વિશ્વાસ એમ કહેવાય કે ભાઈ બોરિંગ વાળાને બોલાવું આપણે ધાર પાડવી દાના સાવડો સાલો થયું જેને ઓળખાય એને ખબર પડે હોય એક ઝીણી ઝીણી આપણે બોલો ભાઈ ભાગ પાડી તારી ઢાકણી એ ભાગ પડ રાગ બની જવું પડે, સડાય નહીં મંડળે. ધર્મની દોયલી શીખે છે. આ તો મારા બાપ રખાનો માંડવ્યા સતની બે વાત છે. બે વાત આ બાજુ દાદાના નામનો ડંકો વાગે છે જાય ને દિયોરની જગ્યામાં 100-150 ફૂટે પાણી આવી જાય પણ 300 ફૂટ પીયું બાપો યાદ જાય ને એ ભૈયા જાય જ્યાં ભાગ પડી જાય દુડની ડમરીએ ઉડવા લાગે વિટોળિયા સડવા બાપ કે તારી की દીકરી તારા વિશ્વાસે તારા ઢીર માન્યા આ જગ્યાની માલપા મારી નાની નાની વસ્તી મારી ગરીબ વસ્તી દાદા પાણી વિનાની જીવે નહીં
જળ વિના જીવાયની બાપ રખા શિવાભાઈ ના હૃદયની મેલ પર દુઃખ લાગી ગયું પણ દાદાએ ગાયેલું છે મિત્રો કે જ્યાં દુઃખ પડે ત્યાં મને હાડા ટપોર માર ડાબી બોલાય જમણી હકારો ભણતો પાછો પડું તેથી દિહોર નો ધણી રખો કેવો મરી નાજો જેવો દાદાજી હો દાદા કાલ તારી હાંસી થશે શું જવાબ આપીશ જ્યાં અડધો ટપોરો પડ્યો કે ખમા મારા વિશ્વાસી જાય ખમા વિશ્વાસ રાખજે ધૂળની ડમરી બંધ કરો તારા હાડા ત્રણ શબ્દ પડે અને ગંગા જમુના નો સરસ્વતી ત્રણ નો ત્રિવેણી સંગમ બનાવું કે દે માજે ઉદિહોર નો ધણી બાપ રખો બનવું રખો બનવું દાદા લાજ રાખજો મારા નોધારાના આધાર મારા ગરીબના બેલી અમે કાનિયાની વસ્તી ગરીબ છીએ દાદા અમે કોઈ ભાઈઓ સામે બાંસ રાવતા નથી મારી નાચ સામે બાંસ રાવતા નથી અમે ગરીબ થઈને રહીએ છીએ અમે રાત જીવીએ છીએ ધનુષની માથે 1 ફૂટ ગયો સાક્ષાત ગંગાજી વિરાજમાન થઈ ગયા દોઈ આવો આવો સતરની વાત માંડુ માંડુ મારો ધાર મારો ગરીબ નો